मित्रों स्वागत छे अपनी YouTube चैनल नकोमरीश नी अंदर। आजना वीडियो नी अंदर बात करिए टेबलेट सहाय योजना 2021। मित्रों ऑनलाइन अरजी केवी रीते करवी संपूर्ण विगतवार माहिती छे टेबलेट सहाय नी अंदर आपेली छे। विद्यार्थियों ने मळशे टेबलेट, केवी रीते मळशे, क्यांथी मळशे, कई वेबसाइट छे, केटली सहाय मळशे, जोईए विगतवार माहिती। चेनल नी अंदर नवा हो तो खास करीने चेनल ने सब्सक्राइब करवानो बाकी होय तो तेने अवश्य सब्सक्राइब करी अने घंटडी नुं निशान छे एने पण प्रेस करवानो भूलता नहीं। स्पर्धात्मक परीक्षा की तैयारी करता विद्यार्थियों माटे खुश खबर मिली रही है। अनएकेडमी माध्यम पर मित्रों तमे फ्री लाइव क्लास और फ्री टेस्ट सीरीज आपी सको। एना माटे सौ प्रथम अनएकेडमी एप्लिकेशन डाउनलॉड करवानी है, त्यारबाद तमारो जे गोल है सिलेक्ट करवानो है, एनी अंदर जीपीएससी कैटेगरी और त्यां इन्विटेशन कोड पूछे, त्यां नकुम लाइव वालो कोड है भूलता नहीं, कारण के फ्री की अंदर लाइव क्लास और टेस्ट बंने तमे आपी सको। अनएकेडमी माध्यम पर मित्रों आरएफओन प्रीलिम्स की जो तैयारी करे एना नवो बेच कोर्स शुरू थवा जई रह्यो छे। 19 जानुआरी ना रोज आ बेच कोर्स शुरू थशे, एनी अंदर जो आपणो कोड यूज करशो नकुम लाइव वालो तो तमने तेनी अंदर 10% डिस्काउंट मळशे। आनी अंदर मित्रों टॉप एज्युकेटर द्वारा छे आ कोर्स पूरो करावामां आवशे, तो खास करीने डिस्क्रिप्शन नी अंदर लिंक तमने आपेली छे, इनरोल आरे ज करी लो। हवे सोमवार थी शुक्रवार डेली T20 टेस्ट 7:30 PM अनएकेडमी माध्यम पर आपी सको। आ फ्री टेस्ट आपवा माटे आपणो एक कोड नाखवानो छे नकुम लाइव वालो, डिस्क्रिप्शन नी अंदर लिंक आपेली छे। अपने टेबलेट सहाय योजना विषय बात करवाना छे मित्रों, एनु फॉर्म भरवू होय तमने पूरी डिटेल आ वीडियो नी अंदर आपी। सौ प्रथम छे तमारे एक डिजिटल गुजरात नी वेबसाइट खोलवानी छे, तमारे गूगल नी अंदर सर्च करवानुं छे digitalgujarat.gov.in आ प्रकारनो आवी जशे। त्यारबाद छे मित्रों तमारे सौ प्रथम जो रजिस्ट्रेशन न करेलू होय, अकाउंट न बनावेलू होय तो अहीं क्लिक हियर फॉर न्यू रजिस्ट्रेशन करवानुं छे। अहीं मोबाइल नंबर, ईमेल आईडी, पासवर्ड, रीटाइप पासवर्ड, आनो केवी रीते अकाउंट बनावू ए आपणे वीडियो बनावेलो छे, न जोयो होय तो हुं तमने आपी दईश वीडियो नी लिंक। त्यारबाद छे मित्रों अहीं मोबाइल नंबर नाखी अने तमारो मोबाइल नंबर अने पासवर्ड जे होय अने कैप्चा कोड करी अने लॉगिन कर लेवानुं रहेशे। लॉगिन करशो मित्रों एटले आ प्रकारनो पेज खुली जशे। त्यारबाद मित्रों तमारे आ लॉगिन करी लीधा बाद छे सौ प्रथम छे अहींया तमारे लैंग्वेज चेन्ज करवी होय तो गुजराती अथवा इंग्लिश चेन्ज करी शको छो। एना बाद आ स्कॉलरशिप लखेलू देखाय छे एना पर क्लिक करवानुं छे। स्कॉलरशिप लखेलू क्लिक छे, त्यारबाद सिलेक्ट फाइनेंशियल ईयर करी लेवानुं छे, तमारे आ वर्ष सिलेक्ट करी लेवानुं छे, 2020-21 सिलेक्ट करी दऊं छुं। त्यारबाद मित्रों शुं करवानुं छे तमारे કે ત્યારબાદ અહીંયા રિક્વેસ્ટ અ ન્યૂ સર્વિસ ઇના ઉપર ક્લિક કરવાનું છે। ત્યારબાદ મિત્રો ફરી પાછું તમારે એક ફાઇનાન્શિયલ ઇયર સિલેક્ટ કરવાનું છે કે 2020-21 છે, અહીંયા હું રાખી દઉં છું ચેન્જ ફાઇનાન્શિયલ ઇયર। હવે તમને અહીંયા આ બધી અલગ અલગ જે કહેવાય ને કે નામની જે સુવિધાઓ છે, તમને જે જે યોજનાઓ મળે છે અહીંયા તમને નીચે લખેલ આવી જશે કે તમે SC અંદર જો તમે ટેબલેટ સહાય યોજના લેવા માંગતા હો તો SC ઉપર ક્લિક કરવાનું। હવે આ બધે લોકોને મળે છે, SC પણ મળે છે, SC ST જ્યાં ST માટે છે, સૌ પ્રથમ છે ST માટે છે, ત્યારબાદ SC માટે છે। ત્યારબાદ મિત્રો OBCની અંદર જે કેટેગરીની અંદર વિદ્યાર્થી આવતા હોય તો એને પણ ટેબલેટ સહાય યોજના મળે છે મિત્રો। તો હવે આપણે OBC માટે જોઈએ, SC ST માટે પણ સેમ જ રહેશે, જેટલા ડોક્યુમેન્ટ છે એમાં રહેતા હશે એટલા જ આમાં રહેશે। હવે આપણે સેમ એટલે SC ST અને OBC ત્રણે કેટેગરીના વિદ્યાર્થીઓ છે એને ટેબલેટ સહાય યોજના મળવા પાત્ર થશે। હવે આપણે જોઈએ અહીંયા ત્રીજા નંબર ઉપર જે OBC કેટેગરી છે એના ઉપર ટેબલેટ સહાય માટે ક્લિક કરીએ। હવે ત્યારબાદ મિત્રો અહીંયા તમને આ ફોર્મ છે તમારે ગુજરાતીમાં ભરવું કે ઇંગ્લિશમાં, ગુજરાતી ઉપર ક્લિક કરશો તો ગુજરાતીની અંદર આવી જશે, ઇંગ્લિશ ઉપર કરશો તો ઇંગ્લિશ ઉપર। હવે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ પણ અહીંયા લખેલ છે મિત્રો, ખાસ કરીને તમારું જે કાસ્ટનું સર્ટિફિકેટ હોય એ તમારે જોશે। જો તમે અહીંયા ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરેલ હશે તો તમને અહીંયા ગુજરાતીમાં લખેલ દેખાશે, જાતિ અંગેનું પ્રમાણપત્ર બરાબર, પછી ફર્સ્ટ પેજ બેંક પાસબુકની ઝેરોક્સ, પછી ફ્રી રિસિપ્ટ, તમે જે કોર્સની અંદર ભણતા હો જે એની અંદર તમારી એક ફ્રીની રિસિપ્ટ, પછી સેલ્ફ એટેસ્ટેડ સર્ટિફિકેટ પ્રોવિઝનલ એકેડેમિક માર્કશીટ એટલે કે જે અગાઉના વર્ષની છે એ માર્કશીટ જોશે, પછી બેંક એફિડેવિટ બરાબર, પછી સ્કૂલ કોલેજ અને એનું બોનોફાઇડ સર્ટિફિકેટ, અને આઇડેન્ટિટી કાર્ડ અને ટેબલેટ ટોકન ફ્રી રિસિપ્ટ, આ તમને જે સ્કૂલમાંથી મળી જશે, સ્કૂલ કોલેજની અંદરથી જે ITI કે કરતા હોય ત્યાંથી તમને મળી જશે। હવે મિત્રો તમારે અહીંયા શું કરવાનું છે કે મારે ઇંગ્લિશની અંદર ફોર્મ ભરવાનું છે, તો હવે હું જે કહેવાય ને અહીંયા અહીંયા પેમેન્ટ છે, પેમેન્ટની 0 ફ્રી છે, તો હવે એના ઉપર ક્લિક કરું છું અરજી પૂરી કરવા માટે, અહીંથી હું કન્ટિન્યુ ટુ સર્વિસ બરાબર એના ઉપર હું ક્લિક કરીશ તો મને અહીંયા લખલ બતાવી દે મિત્રો। હવે આપણે આ ટેબલેટનું ફોર્મ ભરવાનું છે, ફરી વખત તમે જો કદાચને લોગિન થઈ ગયા હો તો તમે અહીંયા સ્કોલરશિપમાં જશો તો ત્યાં તમારું ટેબલેટનું ફોર્મ છે ઓપન થઈ ગયેલું હશે, તમે જોઈ શકો છો ટેબલેટ SCBC સ્ટુડન્ટ માટે, તો અહીંયા એડિટ ઉપર ક્લિક કરવાનું,
ફોર્મ ભરતી વખતે આ નવું ફોર્મ જ ખુલી જશે મિત્રો. હવે મિત્રો સૌ પ્રથમ છે તમારે અહીં નામ નાખી દેવાનું રહેશે, તમારું પૂરું નામ જે નામ હોય એ નામ નાખી દેવાનું. ત્યારબાદ મિડલની અંદર જે તમારું નામ હોય એ નાખી દેવાનું. પછી લાસ્ટની અંદર તમારી સરનેમ નાખવાની. અહીંયા મિત્રો શું કરવાનું છે, નેમ એઝ પર આધાર, આધાર કાર્ડની અંદર જે નામ હોય ને એ નાખવાનું છે. આધાર કાર્ડમાં જે સ્પેલિંગ ભૂલ હોય તો એ પણ ભૂલવાળું જ નાખવાનું, નગર તમારું એક્સેપ્ટ વેરીફાઈ આધાર નહીં થાય. તમારી જન્મ તારીખ, મેલ હોવું તો મેલ, આધાર કાર્ડ નંબર ને ત્યારબાદ વેરીફાઈ આધાર કરવાનું છે. ત્યારબાદ અહીંયા આધાર સ્ટેટસ છે ને અહીંયા એક્ટિવ લખેલ આવશે. જો એક્ટિવ નહીં લખેલ આવે તો ફોર્મ તમારું સબમિટ નહીં થાય. માતાજીનું નામ, તમારા માતાનું નામ હોય લખી નાખવાનું. તમે પછી હવે એસીબીસીમાં આવો છો કે NTDNT, જે મેં વિચરતી વિમુક્તિ જાતિ એમાંથી નોખી પડે, એમાં કાસ્ટમાં સાહેબ હું એસીબીસીમાં આવતો હું તો એસીબીસી સિલેક્ટ કરી દીધી. ત્યારબાદ કાસ્ટની અંદર તમે કેમાં આવો છો, હિન્દુ, આહિર, પછી અલગ અલગ જ્ઞાતિઓ છે એની અંદર તમે જેમાં આવતા હો એની અંદર તમારે અહીંયા સિલેક્ટ કરવા દેવાનું રહેશે મિત્રો. જે તે તમારે એક જ્ઞાતિ છે અહીંયા સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમારે છે મિત્રો શું કરવાનું છે, તો કે તમે કયા ધર્મ પાળો છો, બૌદ્ધ, ખ્રિસ્તી, હિન્દુ ધર્મમાં આવતા હોય તો હિન્દુ ધર્મમાં. પછી તમે મેરેજ છો, અનમેરેજ છો તો અનમેરેજ કરી દેવાનું, મેરેજ હોય તો મેરેજ. તમારા પપ્પા કે તમારા જે પેરેન્ટ્સ છે શું કરે છે, તો કે ભાઈ ધંધો કરે છે, કોઈ બિઝનેસ કરતા હોય તો એ લખી દેવાનું. આવક કેટલી છે, તમારી જે આવકનો દાખલો હોય એની અંદર આવક લખી નાખ. ત્યારબાદ મિત્રો અહીંયા હોસ્ટેલનું ફોર્મ કહે છે કે તમે હોસ્ટેલમાં રહ્યો છો તો અહીંયા સિલેક્ટ કરી અને ચેક કરી લેવાનું. હોસ્ટેલમાં રહેતા હોય તો યસ કરવાનું, ના રહેતા હોય તો ના. હોસ્ટેલમાં રહેતા હોય તો કઈ હોસ્ટેલ, સેલ્ફ ફાઇનાન્સ છે, કોઈ પણ એ હોસ્ટેલ હોય તો એનો પ્રકાર લખી નાખવાનો. ત્યારબાદ તમે ગામડાઓની અંદર રહેતા હોય તો રૂરલ અને શહેરની અંદર રહેતા હોય તો અર્બન નાખી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા જે કરંટ સ્ટેટ છે ગુજરાત છે, અહીંયા તમે જે જિલ્લાની અંદર રહેતા હોય જિલ્લો, તાલુકો અને ગામડું નાખી દેવાનું રહેશે. તમારા ગામનું નામ નાખી, કરંટ એડ્રેસ નાખીને પિનકોડ નાખી દો. ત્યારબાદ અહીંયા મિત્રો અહીંયા પરમેનન્ટ એડ્રેસ ઉપર છે સેમ કરી દેશો, એટલે બે બે એડ્રેસ છે સેમ રહી જશે અહીંયાથી. હવે પછી સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરો. ત્યારબાદ મિત્રો તમારો જે બેંક ડિટેલનું પેજ છે એના ઉપર ક્લિક કરવાનું. જે સેવ અને નેક્સ્ટ કરશો એટલે ત્યારબાદ પહેલા પેજની અંદર ત્યારબાદ આ બીજું પેજ ખુલી જશે. તેની અંદર મિત્રો તમારા જે આધાર કાર્ડ નંબર છે ઓટોમેટિક અહીંયા આવી જશે. ત્યારબાદ તમારો જે બેંકનો IFFC કોડ છે અહીંયા સર્ચ કરવાનો છે. ત્યારબાદ અહીંયા તમારું જે સપોઝ કે મેં એક IFFC કોડ કર્યો, મેં અહીંયા લખ્યું SBIN00 6346, તો અહીંયા મિત્રો તમને 100 બેંક થઈ જશે. કોઈ પણ જે બેંક હશે એ નીચે 100 થઈ ગઈ. ત્યારબાદ તમારા અહીંયા અકાઉન્ટ નંબર લખી નાખવાના, રી એન્ટર અકાઉન્ટ નંબર લખી નાખવાના. જો બેંકની અંદર જો તમારું નામ છે એ એઝ પર જે કહેવાય ને તમે લખ્યું ઉપર એ પાસબુક મુજબ રાખવાનું છે, જે પાસબુક મુજબ છે તો એના ઉપર ક્લિક કરવાનું. નકર છે અહીંથી તમારે જે લખી નાખવાનું રહેશે કે તમારું જે નામ છે ઉપર એ પાસબુક મુજબનું છે, ન હોય તો તમારે અહીંયા લખી નાખવાનું રહેશે મિત્રો. ત્યારબાદ છે મિત્રો જે અહીંયા તમારે ટિક માર્ક કરી અને સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તમારે છે એકેડેમિક ડિટેલ ઉપર આવી જવાનું છે. ત્યારબાદ તમે તમારું સિલેક્ટ એડમિશન, તમે રેગ્યુલરની અંદર છે, મેનેજમેન્ટ કોટાની અંદર છે, રેગ્યુલર પેડ સેલ્ફ ફાઇનાન્સ છે કે TFWSની અંદર છે, તો રેગ્યુલર સેલ્ફ ગવર્મેન્ટ છે. તમારો ઇન્વોલ્વમેન્ટ નંબર હોય એ અહીંયા નાખી દેવાનો છે, જે તે ઇન્વોલ્વમેન્ટ નંબર હોય એ નાખી દીધો છે મેં ફોર એક્ઝામ્પલ તરીકે. ત્યારબાદ મિત્રો તમે શું કરો છો, સપોઝ કે તમે ITI કરો છો, ડિપ્લોમા કરો છો, તમે જે તે અહીંથી કરતા હોય એજ્યુકેશન, તમારું જે તે એજ્યુકેશન હોય એ તમારે અહીંયા નાખી દેવાનું રહેશે. તમને અહીંયા આટલા બતાવેલા છે એના કોઈ પણ એક એજ્યુકેશન છે તમે જે કરતા હો એની અંદર એટલા લોકોને આ ટેબ્લેટ મળવાપાત્ર થશે. તો સપોઝ કે મેં અહીંયા એજ્યુકેશનની અંદર છે કોઈ પણ એક એજ્યુકેશન ફોર એક્ઝામ્પલ તરીકે હું લઈ લઉં છું. ત્યારબાદ મિત્રો મેં ITI લઈ લીધું. ત્યારબાદ છે તમે કેટલા 2 વર્ષનો કોર્સ, 1 વર્ષનો કોર્સ કરો છો, તો કે 2 વર્ષનો કોર્સ લઈ લીધો છે. ત્યારબાદ મિત્રો પહેલા વર્ષની અંદર છો, બીજા વર્ષની અંદર, જે તે તમે લીધું હોય અહીંયા તમે બીજું પણ લઈ શકો છો, CA લઈ શકો, કોઈ પણ કોમર્સ કરતા હો એની અંદર પણ મળે છે, તો એની અંદર તમે કરી શકો છો. ત્યારબાદ મિત્રો ગુજરાતની અંદર આવેલી છે, કઈ ડિસ્ટ્રિક્ટની અંદર આવેલી છે ભાઈ, તો અહીંયા મેં કોઈ પણ એક ડિસ્ટ્રિક્ટ લઈ લીધું છે, ભાવનગર ડિસ્ટ્રિક્ટ લઈ લીધું છે. તો કઈ ITI છે, તો કે ITIની અંદર તમારી અહીંયા જે પ્રેઝન્ટ ડેટ છે એ નાખી દેવાની, પ્રેઝન્ટ ક્લાસ નાખી દેવાનો કે તમે કઈ કઈ તારીખે ITI શરૂ કર્યું હતું, કે મેં ભાઈ 1/8 શરૂ કરેલું હતું. ત્યારબાદ 1/8/2021થી લઈ અને 31/7/2000 જે 23 લગન 2 વર્ષનો કોર્સ હોય તો ચાલશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું છે કે 10મામાં તમને કેટલા ટકા આવ્યા હતા, તો કે ભાઈ 10મા કે 12મા, તમે જે 10મું કર્યું હોય તો 10મું, 12મું કર્યું તો 12મું, જે તમે સિલેક્ટ કર્યા હોય તો એના ટકાવારી અહીંયા તમારે નાખી દેવાની રહેશે મિત્રો. તમે અહીંયા GSEBમાં, તમે GSEBમાં કર્યું હોય તો GSEB સિલેક્ટ કરી દો. ત્યારબાદ સીટ નંબર સિલેક્ટ કરી દો અહીંયા. ત્યારબાદ પાસિંગનું વર્ષ મેં કેટલામાં પાસ કર્યું હતું, 2020ની અંદર કર્યું હતું, કેટલા ટકા હતા, તો કે ભાઈ ટકા જે હોય અહીંયા તમે એડ કરી અને સેવ અને નેક્સ્ટ આપવાનું છે.
ટેબલેટનું સ્ટેટસ જાણવા મળશે. તમારી સ્કૂલ અને કોલેજની અંદરથી છે અહીંયા એપ્રુવલ આપવામાં આવશે. જે ટેબલેટ છે એની ડિટેલ અહીં નાખી દીધી હશે તો અહીંયા તમને એપ્રુવલ થઈ જશે, ડન થઈ જશે. જે સ્કૂલ કોલેજની અંદરથી છે એપ્રુવલ આપશે, ત્યારબાદ છે મિત્રો અહીંયા સેવ અને નેક્સ્ટ કરશો તો ત્યારબાદ તમે જો ડિસેબિલિટીની અંદર આવતા હો તો તમારે કેટલી ડિસેબિલિટી છે જે તો એની અંદર ક્લિક કરવાનું, બાકી અહીંયા નો નાખી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા જે એટેચ ડોક્યુમેન્ટ, હવે તમારે તમામ પ્રકારના જે કાસ્ટ સર્ટિફિકેટ છે, પહેલાં કાસ્ટ સર્ટિફિકેટ, ત્યારબાદ ફર્સ્ટ પેજ જે બેંકનું પેજ હોય એ, પછી ફ્રીની રિસિપ્ટ, પછી માર્કશીટ આગલા વર્ષની, બેંક એફિડેવિટ કરાવેલ હોય તો, સ્કૂલ કરંટ જે બોનોફાઇટ હોય એ, આઈડેન્ટિટી કાર્ડ અને ટેબલેટનું ટોકન છે તમારા જે શિક્ષકો છે એ તમને આપશે ત્યાંથી જ્યાં લીધું હોય ત્યાં, એ આપી અને તમારો ફોટોગ્રાફ કરી અને ત્યારબાદ મિત્રો અહીંયા ક્લિક કરીને વેરીફાઈ મોબાઈલ નંબર કરવાનો છે. ત્યારબાદ વેરીફાઈ મોબાઈલ નંબર થઈ ગયા બાદ મિત્રો અહીંયા ફાઇનલ સબમિટ આપવાનું છે. એની પ્રિન્ટ કાઢી અને તમારા જે શિક્ષકો છે જે કોલેજ, સ્કૂલ કોલેજની અંદર, ત્યાં તમારા ફોર્મ છે એ જમા કરાવવાનું રહેશે. તો મિત્રો તમે આવી રીતે ટેબલેટનું ફોર્મ છે ભરી શકો છો, સરકાર તરફથી ટેબલેટ મળે છે. તો આજના વિડીયોની અંદર આઈ હોપ કે તમને બધી માહિતી સમજાઈ ગઈ હશે, ન સમજાઈ તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવા નમ્ર વિનંતી, અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી વિડીયો પહોંચાડવા નમ્ર વિનંતી. ચાલો મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.